બોટાદ નગરપાલિકા દ્વારા લોકડાઉન વધારવા સામે વિરોધ. નાના વેપારીઓએ વ્યક્ત કર્યો પોતાનો આક્રોશ. બોટાદ નગરપાલિકા દ્વારા ગત તારીખ 21 થી 28 સુધી લોકડાઉન જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ કાળા બજારિયાઓને માજા મુકતા લોકડાઉન ખરેખર લોકોના સ્વાસ્થ્ય માટે કર્યું કે કાળા બજારીઓ માટે? આવી કુતૂહલ વશ પરિસ્થિતિ સર્જા હતી, તેમજ લોકડાઉન ન લે ભાગુ તત્વોએ આપદાને અવસરમાં પરિવર્તિત કરાઈ હતી. તેમજ આજ રોજ લોકડાઉન સંદર્ભે નગરપાલિકાએ મીટિંગ બોલાવી હતી, તેમાં નીતિશભાઈ વસાણી નામના નાના વેપારીએ ભરપૂર વિરોધ નોંધાવ્યો હતો અને વાસ્તવિકતા વર્ણવી હતી. તેમ છતાં નગરપાલિકા દ્વારા વધુ 5 દિવસ એટલે કે આવતા રવિવાર સુધી લોકડાઉન લંબાવવામાં આવ્યું છે. હાલ વૈશ્વિક કોરોનાની મહામારી હોય પણ સાથે સાથે આજીવિકાનો પણ બહુ મોટો પડકાર છે, ત્યારે નગરપાલિકા દ્વારા મળતિયાઓ વેપારીઓના સહયોગથી લોકડાઉન કરવાનો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે. તેમજ આ મીટિંગમાં નાના વેપારીઓને બાકાત રાખી અને લેભાગુ વેપારીઓના સહયોગથી લોકડાઉન કરાયાના હોવાનું વાતોએ વેગ પકડ્યું છે. તેમજ જો નગરપાલિકા હવે લોકડાઉન કરવા માંગતું હોય તો તેની ઈચ્છા મુજબ લોકડાઉન લગાવે, પણ બોટાદ નગરપાલિકાના હદમાં આવતા તમામ પરિવાર દીઠ મહિને રેશનિંગ તેમજ નાના વેપારીઓને નકદ રાશિ અને નગરપાલિકા ભરી આપતું હોય તો બોટાદને લોકડાઉન કરવામાં લોકોને કોઈ વાંધો ન હોવાનું પણ પ્રબુદ્ધ નાગરિકોએ સૂચવ્યું છે. બ્યુરો રિપોર્ટ, રાજેશ શાહ, લોકસામના ન્યૂઝ, બોટાદ. બધા વેપારી એસોસિએશન અને વેપારીઓનો બધાનો સૂર એવો હતો કે આગામી 5 દિવસ હજી લોકડાઉન આપો એટલે આજે બુધવારથી રવિવાર સુધી તમામ લોકોના સદસ્યએ રવિવાર સુધી લોકડાઉન જાહેર કર્યું છે. અને જે જે આવશ્યક વસ્તુમાં જે શાકભાજી ફૂટ છે એનો સમય સમયમાં ફેરફાર કરી અને એની છૂટછાટ આપી છે. બાકી સંપૂર્ણ લોકડાઉન રહેશે અને પોલીસ સાથે સાથ સહકાર રહેશે અને આ લોકડાઉનનો બધા લોકો સદસ્ય પાલન કરે એવી મારી વિનંતી છે.